એબીસી ન્યૂઝમાં આપનું સ્વાગત છે। રાધનપુરમાં ફૂડ વિભાગના દરોડા શ્રદ્ધા ટ્રેડિંગ કંપનીમાંથી 16,688ની કિંમતનું શંકાસ્પદ મીઠાનો જથ્થો સીઝ કરાયો। પાટણ જિલ્લાના રાધનપુર ખાતે ફૂડ સેફ્ટી વિભાગ દ્વારા ખાદ્ય પદાર્થોની ગુણવત્તા જળવાઈ રહે તે હેતુથી સઘન તપાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી। આ તપાસ દરમિયાન રાધનપુર હાઈવે પર આવેલી હોટેલ હિન્દુસ્તાન સામેની શ્રદ્ધા ટ્રેડિંગ કંપનીમાંથી શંકાસ્પદ મીઠાનો જથ્થો મળી આવ્યો હતો। ફૂડ બિઝનેસ ઓપરેટર ઈશ્વરલાલ કરશનલાલ ઠક્કરની દુકાન પર કરાયેલી તપાસમાં નિયમ અનુસાર કાર્યવાહી કરીને કુલ 596 કિલો રિફાઇન્ડ ફ્રી ફ્લો આયોડાઇઝ સોલ્ટ સીઝ કરવામાં આવ્યું છે। જપ્ત કરવામાં આવેલા જથ્થાની અંદાજિત કિંમત ₹16,688 આંકવામાં આવે છે। ફૂડ વિભાગ દ્વારા સીઝ કરાયેલા મીઠામાંથી નિયમ મુજબ નમૂના લઈને લેબોરેટરી પરીક્ષણ માટે મોકલી આપવામાં આવ્યા છે। લેબોરેટરીમાંથી આખરી રિપોર્ટ આવ્યા બાદ ગુણવત્તા અને ધોરણોના આધારે વેપારી સામે આગળની કાયદેસરની દંડાત્મક કાર્યવાહી હાથ ધરવામાં આવશે। અહેવાલ વિપુલભાઈ ચૌધરી, રાધનપુર।